लेके गए थे वो बच्ची वापस मिल गई इतने दिनों बाद, कैसा महसूस कर रहे हैं आप? बहुत अच्छा महसूस कर रहे हैं, अभी मेरा दिमाग ठंडा हुआ है, अभी अच्छा हुआ है। क्या लगा था जब बच्ची को लेके थे? तो बहुत दुख हुआ है, मेरे बच्ची को लेके गई तो बहुत दुख हुआ है, आज मेरे को अच्छा हुआ है, मेरे बच्ची को लेके गई तो बहुत दुख हुआ है, आज अच्छा हुआ है। ये बच्चा मिल गया है आपका, किसका शुक्रिया अदा करेंगे आप? बजा ना जे लागे लाता बजा काम मा अटला दिवस थी केवी मनोस्थिति केवी परिस्थिति थी केवी रीते बधाने संभाळता था तमे? अरे साहेब सपोर्ट हवे आपणे के सपोर्ट के आपणे बधाए आपणे आप्यो छे अने आपणे छे ने हिम्मत आपता था। पोलीस नो आभार मानशो? पुलिस ने अच्छी मेहनत की आप मानते हैं? बहुत बहुत मेहनत किया पुलिस ने, बहुत मेहनत किया माँ बच्ची के लिए, बहुत किया है। वो जिन्होंने बच्चा चुराया था उनका बेटा बेटी कुछ था नहीं इसलिए उन्होंने किया था, उनके लिए आप क्या मांग करती है? मतलब उनको ले जाना सही था गलत था क्या, आप कैसे मानते? उनका गलत था, उनका गलत था साहेब, माँ बच्ची के भले उनका नहीं था लेकिन हमारे बच्चे के साथ ऐसा करना चाहिए, उनका गलत था, उनको सजा मिलनी चाहिए। अब साहेब जब इच्छा हुआ जे करो, अभी मेरी बच्ची मिल गई बहुत है। बच्ची को आपने हाथ में लिया इतने दिनों बाद? हाँ तो मैं आज कितने दिन के 8 दिवस पछी मिली, आज न दिवस रात्रे खुआनी होती, माँ बच्ची मिली तुम्हारे आत्मा न ठंडो थया। तो आज है माता पिता ने खास करीने माँ पासे थी जारे बाळक दूर थाय ત્યારે શું પરિસ્થિતિ અને શું મનોસ્થિતિ હોય છે, મનોસ્થિતિ પણ આપણે જોઈ। સ્વાભાવિક રીતે એક માં જેને એક મહિલા જેને બાળક નહોતું થતું અને એ આ રીતે બાળકને લઈ ગયા હતા એ વાત ખોટી જ કહેવાય એવું પણ એમની માતાનું કહેવું છે। આપ ક્યા કહેંગે બચ્ચી મિલ ગઈ હે વાપસ? હા બચ્ચી મિલ ગઈ। કેસી કેસી મનોસ્થિતિ થી ક્યા પરિસ્થિતિ થી ઘર મે? બહુ થી મેરે મન જાને કેસે હમ ગુજારી 8 દિન। આપકી નાતી ને વો? હા નાતી હે, બહુત ગુજારા, ऐसा कभी नहीं सोचा था कि ऐसा होगा, पर आज मेरे को शांति आई पुलिस की मेहनत से मिली। અમારા સંવાદદાતા મિહિર સોની આ આખી ઘટના વિશે સાથે અત્યારની કાર્યવાહી વિશે વધુ વાત કરી રહ્યા છે। મિહિર, છેલ્લા 7 દિવસથી આ બાળકી ગુમ હતી, પરિવાર ક્યાંક ચિંતામાં હતો, સાથે અમદાવાદ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ આકાશ પાતાળ એક કર્યા, તમામ જગ્યાના સીસીટીવી ખંગાળ્યા અને ત્યારબાદ એક સરખેજમાં રહેતી મહિલા તેમને હાથ લાગી જેની પાસે બાળકી હતી, કઈ રીતની આ આખી જગદોજહેત રહી અને અત્યાર સુધી કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે તે પણ જાણવા માંગીશું। શિવાની, જુહાપુરામાં રહેતી નગમા નામની જે મહિલા છે તેની પોલીસે ધરપકડ કરી છે, જે એક દિવસની નવજાત બાળકીનું જે અપહરણ કર્યું હતું તે આ નગમા નામની મહિલાએ કર્યું હતું। પોલીસ તપાસમાં મોટી એક માહિતી છે તે પણ સામે આવી છે કે જે આ નગમા છે કે જે છેલ્લા ઘણા દિવસોથી સોલા સિવિલ હોસ્પિટલમાં રેકી કરતી હતી અને જે નવજાત બાળકી હોય તેને અપહરણ કરવા માટે તેને આ રેકી કરી હતી અને ત્યારબાદ આ જે બાળકી છે કે એક દિવસની નવજાત બાળકી તેનું જ જન્મ થતા સાથે તેનું અપહરણ કરી અને તે લઈ ગઈ હતી। જો કે ત્યારબાદ સોલા પોલીસ સહિત ક્રાઇમ બ્રાન્ચે અનેક સીસીટીવીઓ છે તે તપાસ કર્યા હતા અને ત્યારબાદ તેમણે છેલ્લે ઇસ્કોન સુધી આ મહિલાનો સીસીટીવી છે તે સામે આવ્યા હતા અને ત્યારબાદ જે સોલા પોલીસના 70થી પણ વધુ પોલીસકર્મી સહિત જે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ છે તે પણ આમાં તપાસમાં જોતરાયા હતા। જો કે સોલા પોલીસને એક જે બાતમી મહત્વની બાતમી છે કે તે મળી હતી અને ત્યારબાદ તે લોકોએ સરખેજ અને જુહાપુરા વિસ્તાર છે કે ત્યાં આગળ તપાસ કરી હતી અને ત્યારબાદ જે બાતમીના આધારે જે આ મહિલા હતી કે જે નગમા નામની હતી આ બાળકીને લઈને આવી હોવાનું સામે આવતા જ તેના ઘરે રેડ કરી અને તેને આ મહિલાને આ નવજાત બાળકી સાથે પકડી હતી। જો કે તેની પૂછપરછમાં સામે આવ્યું છે કે તેને કોઈ પણ બાળક ન હોવાના કારણે 7 વર્ષના લગ્નગાળો હતો અને કોઈ પણ બાળક ન હોવાના કારણે તેને આ બાળકીનું અપહરણ કર્યું છે। જો કે આ સોલા પોલીસે અત્યારે તો હાલ જે મહિલા છે નગમા કરીને તેની ધરપકડ કરી દેવામાં આવી છે અને સોલા પોલીસને એક મોટી સફળતા છે તે મળી છે, કારણ કે આ બાળકીને શોધવા માટે શહેર પોલીસ હોય અથવા તો ક્રાઇમ બ્રાન્ચ થી આકાશ પાતાળ કર્યું હતું અને શોધવામાં પોલીસ જે છે તે સફળ રહી છે। જો કે મહત્વની જે કડી છે કે જે બાતમી જે આપનાર છે કે જે ટીઆરબી નો એક જવાન છે સાથે જ એક સ્થાનિક છે
તેની પણ માહિતી છે કે જે પોલીસને મળી હતી અને તેના આધારે આ મહિલા છે નગ્મા અપહરણકાર કરનાર તેની સુધી પહોંચ્યા હતા. હાલ તો સમગ્ર અન્ય કોઈ હકીકત છે કે જે પત્રકાર પરિષદ કરી અને પોલીસ કમિશનર સંજય શ્રીવાસ્તવ દ્વારા જણાવવામાં આવશે, પરંતુ હાલ ઇન્ટ્રોગેશન છે તે કરવામાં આવી છે. સાથે જ બિલકુલ મિહિર, તો હાલ તો જે પણ કાર્યવાહી છે તેની વિસ્તારથી માહિતી પોલીસ દ્વારા આપવામાં આવશે. જો કે સકંજામાં માસૂમ હતી અને તેના ગુનેગારને પણ હવે ઝડપી લેવામાં આવી છે. નગ્મા નામની મહિલાની ધરપકડ પણ કરવામાં આવી છે, વધુ પૂછપરછ પણ કરવામાં આવી રહી છે. 70 પોલીસ કર્મીઓની ટીમ બનાવીને બાળકીને શોધી કઢાઈ છે. આ બહુ મોટી સફળતા. બાળકીને શોધવામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમની પણ મદદ લેવાઈ હતી. તેવામાં હવે 16 સિવિલ સામે સવાલો હજી પણ છે, કારણ કે સુરક્ષાને લઈને કોઈ પણ પ્રકારના વ્યવસ્થાનો અભાવ જોવા મળી રહ્યો છે.